ગીતના ઘેઘૂર ગરમાળામાં ચૂમી છે તને, ને બે ગઝલની વચ્ચેના ગાળામાં ચૂમી છે તને. બે ગઝલની વચ્ચે જે થોડી ખાંસી ખાઉં છું એને ચૂમી છે તને એવું ગણી લેજો કે ગીતના ઘેઘૂર ગરમાળામાં ચૂમી છે તને, ને બે ગઝલની વચ્ચેના ગાળામાં ચૂમી છે તને. પર્વતો પાછળ સવારે ને બપોરે ઝીલમાં ને સાંજ ટાણે પંખીના માળામાં ચૂમી છે તને. સાચું કહું તો આ ગણિત અમથું નથી પાકું થયું. સાચું કહું તો આ ગણિત અમથું નથી પાકું થયું. બે ને બે હોઠોના સરવાળામાં ચૂમી છે તને. કાળી રાતોમાં છુપાઈને ગઝલની આડમાં 5-10 પંક્તિના અજવાળામાં ચૂમી છે તને. કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ. વિઝ્યુઅલ છે આખું. આમ બહુ ઇમેજિનેટિવ છે અને યંગસ્ટર્સ ઇમેજિન કરી શકે એવું છે કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ, એક ક્ષણે સર્જાતા ગોટાળામાં ચૂમી છે તને. કે હાથ જાલી હાથમાં બેઠા ને બત્તી ગુલ થઈ, એક ક્ષણે સર્જાતા ગોટાળામાં ચૂમી છે તને. ને લોકોએ જેમાં ન પગ મૂકવાની ચેતવણી દીધી. આ થોડા એજન્ટ માટે છે કે લોકોએ જેમાં ન પગ મૂકવાની ચેતવણી દીધી, પગ મૂકીને એ જ કુંડાળામાં ચૂમી છે તને. ને પ્રેમમાં સીધું ને સઠ તો કંઈ નથી હોતું કદી. પ્રેમમાં સીધું ને સઠ તો કંઈ નથી હોતું કદી, સાવ ગરબડમાં અને ગોટાળામાં ચૂમી છે તને. ये शेर पे तवज्जो चाहूंगा कि पापणो मीचाए ने उगड़े ये पलकारो थता. पापणो मीचाए ने उगड़े ये पलकारो थता, વાર બહુ લાગી તો વચગાળામાં ચૂમી છે તને. ફ્રેક્શન ઓફ મોમેન્ટ આપણે કહીએ છીએ તો એક્ઝેક્ટલી શું છે ગઝલની ભાષામાં કે પાપણો મીચાય ને ઉગડે એ પલકારો થતા, વાર બહુ લાગી તો વચગાળામાં ચૂમી છે તને. ને મારા જેવા વૃદ્ધ પણ જ્યાં જઈને શિક્ષણ લઈ શકે, પ્રેમની એ પ્રાથમિક શાળામાં ચૂમી છે તને. ચલો શેર છે કે ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા. ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા, મેં ધધકતા ધોમ ઉનાળામાં ચૂમી છે તને. કે ઉષ્ણતા ઋતુઓની છે કે હોઠની એ જાણવા, મેં ધધકતા ધોમ ઉનાળામાં ચૂમી છે તને.